Good morning, students. In the previous lecture, we have completed our chapter number 7, permutations and combinations. Now we are going to discuss the new chapter, which is also most important for your standard 12. आपण एक સ્ટાન્ડર્ડ 12 માટે ઇમ્પોર્ટન્ટ ચેપ્ટર છે. આના જેવી લોજિક્સ તમે સ્ટડી કરશો એ લોજિક તમારે સ્ટાન્ડર્ડ 12 માં જેટલા બી જ્યોમેટ્રી રિલેટેડ ચેપ્ટર્સ આવશે એ બધામાં કામના છે. સાથે સાથે ડિફરન્શિએશન, ડેરિવેટિવ્સ, આ વર્ડ તમે સાંભળ્યો હશે અને એ ડિફરન્શિએશન, ડેરિવેટિવ્સ ચેપ્ટરમાં પણ આ કોન્સેપ્ટ યુઝ છે. આ ચેપ્ટરનો કોન્સેપ્ટ યુઝ થશે. as well as application of derivatives એમાં પણ આ ચેપ્ટરનો કોન્સેપ્ટ યુઝ થશે. That means this chapter is very useful in your standard 12 also. Therefore I am going to discuss this chapter very carefully. In this chapter there are many theories. In this chapter there are many theories. If you will understand that theory very carefully, very properly, then you can solve any questions regarding this chapter. This chapter is also useful in your competitive exams also, like JEE, BITSAT, any other exam, VIT, EEE. ઘણી બધી એક્ઝામ્સ છે જેમાં ચેપ્ટર્સના કોન્સેપ્ટ બહુ બધી જગ્યાએ કામ લાગશે અને યુઝફુલ રહેશે. ચેપ્ટર્સ બહુ સારું છે, મજા આવે એવું ચેપ્ટર્સ. તમારી બુકમાં ક્વેશ્ચન્સ જે કોઈ બી આપેલા છે એ લિમિટેડ છે. આ ચેપ્ટરમાં જેટલા ક્વેશ્ચન્સ તમારે બનાવવા હોય એટલા બની શકે છે. ધેટ મીન્સ આ ચેપ્ટર એટલે આપણા ચેપ્ટર નંબર 3 ટ્રિગ્નોમેટ્રિક ફંક્શન્સ ને જેવું ચેપ્ટર કહી શકાય. એને રિલેટ તો નથી કરતું બટ એના જેવું ચેપ્ટર કહી શકાય જેમાં થિયોરેટિકલ કોન્સેપ્ટ વધારે છે. सम्स જેટલા બનાવો એટલા બની શકે છે. તમારી બુકમાં લિમિટેડ सम्स આપ્યા હશે. આપણે ટેક્સ્ટ બુકના બધા सम्स જોઈશું, બધી જ થિયરી ડિસ્કસ કરીશું. ઘણી બધી થિયરીઝ છે જે વન બાય વન એકબીજા સાથે રિલેટ કરે છે, એટલે આપણે પ્રોપર રિલેશન પ્રમાણે સિક્વન્સ વાઇઝ થિયરીને ડિસ્કસ કરીશું. આ ચેપ્ટર સ્ટાર્ટ કરતા પહેલા તમારા સ્ટાન્ડર્ડ 10 ના બે ત્રણ એવા કોન્સેપ્ટ છે જે તમે ઓલરેડી સ્ટડી તો કરી ગયા છો અને એનું ડિસ્કશન આપણે પહેલા એ કરવું પડશે. તો ફર્સ્ટ ઓફ ઓલ we have to discuss that topics which you have learnt in your standard 10. The first topic in your standard 10, the distance between 2 points. The point is the distance between 2 points. આપણે અત્યારે હાલ ઇન્ટ્રોડક્શન સ્ટડી કરી ગયા છે. The distance between 2 points. When 2 points are given, having some coordinates, આપણે આ ચેપ્ટર્સ માં તમે પોઈન્ટ્સ ની વાત કરો એટલે એના કોઓર્ડિનેટ્સ આવે છે. ધ્યાન રાખજો. સપોઝ the first point is point A having coordinates x1 y1. The first point is point A having coordinates x1 y1. આપણે આ ચેપ્ટર્સ 2 ડાયમેન્શનલ માં ડિસ્કસ કરવાનું છે. 2 ડાયમેન્શનલ માં ડિસ્કસ કરવાનું છે. સેમ લોજિક, સેમ ચેપ્ટર 3 ડાયમેન્શનલ માં ઇન યોર સ્ટાન્ડર્ડ 12 તમે ડિસ્કસ કરશો. એટલે આના બધા જ કોન્સેપ્ટ સ્ટાન્ડર્ડ 12 માં વિથ 3 ડાયમેન્શનલ ત્યાં ચેક કરશો, ત્યાં બધું ડિસ્કસ કરશો. તમે હમણાં બી 3 ડાયમેન્શનલ જ્યોમેટ્રી સ્ટડી કરી ગયા એ પણ 12th માં સેમ લોજિક સાથે, સેમ કેલ્ક્યુલેશન સાથે સ્ટાન્ડર્ડ 12 માં આવશે. ત્યાં તમે 3 dimensional માં 3 coordinates x coordinate, y coordinate as well as z coordinate યુઝ કરતા હતા. અહીંયા ખાલી બે જ coordinate x coordinate and y coordinate means in a plane. આપણે પ્લેન માં બધી વાત કરવાની છે. ઓકે, જેને R2 બી બોલાય. અધરવાઇઝ R ક્રોસ R કાર્ટેશિયન સિસ્ટમ માં વાત કરવાની છે.
r cross r, that means our x axis and y axis થી જે પ્લેન બને એ પ્લેન ની જ ડિસ્કસ કરવાનું છે. Let us assume point A having coordinates x1 y1 and the other point B having coordinates x2 y2, having coordinates x2 y2, and we have to find the distance between these 2 points AB. We have to find the distance between 2 points A and B. So let A x1 y1 and point B x2 y2 are given points. Now the distance between points A x1 y1 and point B having coordinates x2 y2 is given by this distance is denoted by distance between A and B means AB, or we can also denote by distance between A and B. Distance between A and B. આ તો બે પોઈન્ટ્સ ના નામ A અને B આપ્યા છે. અહીંયા કોઈ P અને Q આપે, કેપિટલ લેટર્સ માં જ હોય પોઈન્ટ્સ ના નામ. ધ્યાન રાખજો. The notations for the points is always on the capital letters. Point નું નામ always capital letters માં ધ્યાન રાખજો. Distance between A and B, which is equals to under root of x coordinate difference of x coordinate whole square plus difference of y coordinate whole square. We can also take this x2 minus x1 whole square plus y2 minus y1 whole square. કોઈ પણ લઈ શકો. Ultimately difference between x coordinate whole square plus difference between y coordinate whole square અને આખાનું અંદર રૂટ લેશો એટલે તમને distance between 2 points A and B મળી જશે. Now I am giving the example. એક આપણે example જોઈએ. For example, we are going to discuss, we have to find the distance between point A 3 5 and point B minus 1 4. Find the distance between point A 3 5 and point B minus 1 4. How to find this distance? We have the formula to find the distance between point A x1 y1 and point B x2 y2, which is given by this formula. The distance between A and B. So A points na coordinates આપ્યા છે A 3 5 A x1 y1. એને આપણે x1 y1 assume કરો. Let us take the coordinates of point B as x2 y2. Therefore value of x1 is 3, value of x2 is minus 1, value of y1 is 5, and value of y2 is 4. Therefore distance between A and B is given by AB equals to under root of x1 minus x2 whole square plus y1 minus y2 whole square. Put the value here. We are getting under root of, તમે કોઈ બી સિક્વન્સ માં લખી શકો. જો 3 minus 1, that means 3 plus 1 whole square. 5 minus 4 whole square. We are getting this equals to under root 3 plus 4 1 मतलब 4 square 16 plus
1. This is the distance AB equals to under root of 17. This is the distance between these 2 points. આ બે પોઈન્ટ ની વચ્ચે ડિસ્ટન્સ કેટલું હશે? under root 17 units. ઓકે, આટલા યુનિટ્સ નું ડિસ્ટન્સ હશે. પછી એ સેન્ટીમીટર, મીટર કોઈ બી યુનિટ્સ આપણે નથી જોઈતો અત્યારે. under root 17 units. ઓકે, નેક્સ્ટ જે થિયોરેટિકલ પોઈન્ટ્સ ઓલરેડી તમે ડિસ્કસ કરી ચૂક્યા છો એ ડિસ્કસ કરીએ. બીજો એક याद આવે છે? ડિવિઝન ફોર્મ્યુલા. ડિવિઝન ફોર્મ્યુલા which is already discussed in your standard 10. standard 10 માં ડિવિઝન ફોર્મ્યુલા સ્ટડી કરી ગયા છે. this is distance formula. અને બીજું નામ આપવું હોય ને શું કહેવાય? this is distance formula. discuss કરી પહેલા શું? distance formula. now we are going to discuss division formula. ચલો division formula શું છે અને કેવી રીતે વર્ક કરે છે એ સમજીએ. તો let us consider 2 points on line segment. એક line segment છે having coordinates end points a x1 y1 and the line segment having the second end point is b x2 y2. 2 end points having line segment a x1 y1 and b x2 y2. some other point p having variable coordinates x y. એક એવો પોઈન્ટ આપણે p એઝ્યુમ કર્યો જેના વેરિયેબલ કોઓર્ડિનેટ્સ છે x and y which divides our line segment in the ratio m is to n. માની લો કે આ m પાર્ટ છે અને આનો ટોટલ n પાર્ટ છે which divides our line segment in the ratio m is to n. then the coordinates of point p, मतलब coordinates of division point p is given by, અને એ આપણે લખી શકીએ. ચલો તો આપણે પહેલા પેલું જે એઝ્યુમ કર્યું છે એ લખીએ. the coordinates of division point p which divides the coordinates of division point p x y which divides the line segment AB in the ratio m is to n internally. जो internal division point કહેવાય. this is internal division point, therefore we can say that it is internally division point. અને આ 3 dimensional geometry માં પણ આવું ડિસ્કશન આવી ગયું છે. ratio m is to n internally, then the coordinates is given by pxy. coordinates of division point is given by pxy which is equals to mx2 plus nx1 divided by m plus n my2 plus ny1 divided by m plus n. internally division હોય તો આ રેશિયો પોઝિટિવ કન્સિડર થાય, બરાબર? અને externally division હોય તો this ratio can be considered as negative, એટલે કે 2/3 હોય તો -2/3 કન્સિડર કરવું પડે when it is given externally. હું અહીંયા સ્પેસિફાઈ નથી કરતો કે internally કે externally છે એવું, બરાબર? m અને n બંને અત્યારે વેરિયેબલ છે જે રેશિયો इंटरनल માટે પોઝિટિવ કન્સિડર કરશો, એક્સટર્નલ ડિવિઝન માટે નેગેટિવ કન્સિડર કરશો, એ બધું તમે કરી શકો છો. ઓકે, we can also take m by n as lambda.
m by n ને તમે જો લેમ્બડા કન્સિડર કરો તો where the ratio becomes m is to n ની જગ્યાએ lambda is to 1, m by n which is equals to lambda, that means ratio 2 by 3 એની જગ્યાએ શું થઈ જાય lambda is to 1 means 2 by 3 is to 1 मतलब 2 by 3 છે તો આ રીતે પણ કન્સિડર કરી શકો ત્યારે તમારું ફોર્મ્યુલા બનશે then your formula becomes lambda x2 plus x1 divided by lambda plus 1 આની માટે તમે આખા ટર્મ્સ ને n થી ડિવાઇડ કરશો તો m by n means lambda આથી જશે 1 આથી જશે m by n means lambda, this becomes 1 and this becomes lambda y2 plus y1 divided by lambda plus 1 હું ડિટેલ ડિસ્કશન નથી કરતો આ ટોપિક તમે 3 ડાયમેન્શનલ જ્યોમેટ્રીમાં સ્ટડી કરેલો છે અહીંયા z કોઓર્ડિનેટ એક્સ્ટ્રા આવે બાકી બધું સેમ છે એટલે આપણે આગળ જતા નથી ખ્યાલ આવી ગયો ચલો હવે આમાં એક સ્પેશિયલ કેસ છે when m equals to n જો આમાં m અને n ની વેલ્યુ સેમ થઈ જાય તો શું થાય when m equals to n તો અહીંયા m ની જગ્યાએ તમે m મૂકી દો તો mx2 m x1 m કોમન આવે नीचे m plus m मतलब 2m થઈ જાય m કોમન આવે કેન્સલ થઈ જાય मतलब you are getting x1 plus x2 divided by 2, that formula is known as midpoint formula, that formula is known as midpoint formula. When m is equals to n we will get midpoint formula. What is midpoint formula? Midpoint formula આપણે લખવી હોય તો the midpoint of line segment AB having ax1 y1 and bx2 y2 is given by and a તમારો midpoint માની લો કે m is your midpoint and the coordinates of m is xy, we can calculate this coordinate sum of x coordinate divided by 2, sum of y coordinate divided by 2, sum of x coordinate divided by 2, sum of y coordinate divided by 2. This is simple calculation to find the midpoint of line segment AB. This is your line segment AB having coordinates x1 y1 x2 y2. Then our midpoint m having coordinates xy is given as ratio તમે m is to m નહીં 1 is to 1 consider કરી શકો 2 is to 2 એટલે જે હોય બે સેમ પોર્શન છે સેમ ભાગ છે ને એટલે 1 is to 1 રેશિયો થઈ જાય એટલે તમને મિડપોઈન્ટ ફોર્મ્યુલા યુઝફુલ થશે આવું ના આવું છે એક થર્ડ વસ્તુ તમે શીખી ગયા છો હાઉ ટુ ફાઇન્ડ ધ એરિયા ઓફ ટ્રાયેંગલ તમે આ 10th ના ટોપિક સ્ટડી કરી રહ્યા છો એરિયા ઓફ ટ્રાયેંગલ ટ્રાયેંગલ નો એરિયા ફાઇન્ડ આઉટ કરવાનું તમારી પાસે ફોર્મ્યુલા પણ છે સપોઝ the triangle having coordinates a x1 y1 b x2 y2 and c x3 y. और હું નથી લખતો કે આ ભાઈ કોઓર્ડિનેટ્સ આ લીધા છે ને બધું સ્ટેટમેન્ટ નથી લખતો let consider the coordinates of a x1 y1 b x2 y2 c x3 y3 makes a triangle abc. any triangle abc એવું બધું નથી સમજી લેજો ચલો હવે ફોર્મ્યુલા ડાયરેક્ટ લખું છું the area of triangle abc is given by માની લો કે એરિયા માટે આપણે સિમ્બોલ યુઝ કર્યો ડેલ્ટા
or we can say area નો a યુઝ કર્યો તો એની માટે ફોર્મ્યુલા થશે half modulus x1 અને એની બ્રેકેટમાં આવશે y2 y3 કે y3 y3 ધ્યાન રાખજો આ જ ઇમ્પોર્ટન્ટ છે this one is important x1 ની સાથે y2 y3 આવશે પ્લસ x2 અને એની બ્રેકેટમાં સાથે શું આવશે y3 y1 this becomes most important y3 y1 લખવું કે y1 y3 આ બહુ ઇમ્પોર્ટન્ટ લોજિક છે જો આ ક્લિયર થઈ ગયું બરાબર તો બધું જ ક્લિયર થઈ અને એ જ રીતે પ્લસ x3 અને એની બાજુમાં શું આવશે એ ક્લિયર હશે તો કઈ વાંધો નહીં આવે એ સિક્વન્સ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે એ સિક્વન્સ જો હું તમને યાદ રાખવાની ટ્રીક આપી દઉં છું Now see here, હું યાદ રાખવાની ટ્રીક તમને આપું છું એ લખું છું પછી રફ કરી દઈશ તમે તમારી રીતે લખી લેજો તમારે શું કરવાનું x1 y1 અને 1 આ રીતે લખો બરાબર પછી x2 y2 1 અને x3 y3 1 આ રીતે લખશો તો બી વાંધો નથી કોઈ એમ એક્શન ના મારે આ x1 x2 x3 y1 y2 y3 અને 1 1 માં લખવું છે તો બી વાંધો આ 1 નું કામ નથી આમ તો ચલો 1 ભૂલી જાઓ બરાબર તો શું કરશું કઈ રીતે કામ થાય છે જોજો પહેલું x1 લીધું ને શું લીધું x1 ત્યારે એની જોડે y2 y3 યાદ રાખજો આમ જ જવાનું નીચેથી ઉપર જવાશે ઉપરથી નીચે ને આમ સિક્વન્સ આમ જશે x1 જોડે y2 y3 પછી આલો x2 તો x2 જોડે y3 અને પછી પાછું ફરી y1 y2 એ નીચે લખી રાખું છું એટલે x2 જોડે અહીંયા y3 y1 લેશું ધ્યાન રાખજો સિક્વન્સ ચેન્જ ના થાય બહુ ઇમ્પોર્ટન્ટ છે y3 y અને લાસ્ટમાં આવશે x3 અને એની સાથે y1 y2 નીચે જશો ને y1 y2 લઈ લખાશે y1 y2 એરિયા કોઈ દિવસ નેગેટિવ ના હોય એટલે આપણે એને શું કન્સિડર કરશું મોડ્યુલસ આ ભૂલી x1 ને સાથે y2 y3 x2 સાથે y3 y1 અને x3 સાથે y1 y2 સિક્વન્સ વાઇઝ કઈ રીતે યાદ રાખવું એ મેં તમને લખીને સમજાવ્યું x1 x2 x3 y1 y2 y3 પછી ફરી y1 y2 લખી લો x1 સાથે y1 y2 x2 સાથે y3 y1 x3 સાથે y1 y2 સિમ્પલ છે એની એક સ્ટેપ નીચેનું લઈ લેવાનું બરાબર એનો ડિફરન્સ લેવાનો બાકી બધું ઓકે છે જોઈ લો આટલું ફટાફટ ક્લિયર પછી આપણે થોડાક સમ્સ જોઈએ આને રિલેટેડ Now we are going to discuss some questions which is quite easy which you have learned in standard 10 related to our theoretical topic. The question is find the coordinates of division point which divides the line segment AB in the ratio 2:3 having coordinate A 2 3 and B -1 4. એમાં બે કેસીસ અલગ આપે છે ફર્સ્ટ વન ઇઝ ઇન્ટરનલ ડિવિઝન મીન્સ ઇન્ટરનલી ડિવાઇડ કરે ત્યારે અને એક્સટર્નલી ડિવાઇડ કરે ત્યારે આ બંને કેસીસ માટે આપણે ફાઇન્ડ આઉટ કરવાનું છે તો ફર્સ્ટ we are going to discuss internally division પહેલા આપણે internally division થતું હોય ત્યારે ફાઇન્ડ આઉટ કરીએ internally division માટે તો here પહેલા પેલું સ્ટેટમેન્ટ લખતા શીખજો here point P x y
divides line segment AB in the ratio 2:3 internally નહીં લખો તો ચાલશે અહીંયા પોઝિટિવ છે that means internal division કહેવાય 2:3 અને હવે હું જે સ્પેસિફિક વસ્તુ લખું છું ને from side A અહીંયા એ લોકોએ સાઈડ ડિફાઇન નથી કરી પણ હું મારી રીતે સાઈડ ડિફાઇન કરું છું આ જે સાઈડ છે ને એ બહુ ઇમ્પોર્ટન્ટ લોજિક છે જ્યારે તમને નહીં ખબર પડે પણ બહુ ઇમ્પોર્ટન્ટ લોજિક છે સમજાવું કઈ રીતે ચલો A ના કોઓર્ડિનેટ્સ છે 2 3 અને B ના કોઓર્ડિનેટ્સ છે -1 4 તો આપણે A ના કોઓર્ડિનેટ્સ ને x1 y1 કહીએ અને B ના કોઓર્ડિનેટ્સ ને x2 y2 કહીએ ધ્યાન રાખજો અહીંયા જે સાઈડ સ્પેસિફાઈ કરી છે ફ્રોમ સાઈડ A એના જ કોઓર્ડિનેટ ને x1 y1 લેવાય બાકીના x2 y2 જો એ લોકોએ સ્પેસિફાઈ કર્યું હોત એક્ઝામમાં નથી કર્યું એટલે ફ્રોમ A લઈ લેવાનું A બી લખ્યું છે એટલે પહેલો A તો A થી લઈ લેવાનું બટ જો એ લોકોએ સ્પેસિફાઈ કર્યું હોય ફ્રોમ સાઈડ B then we have to take coordinates of point B as x1 y1 and this as x2 y2 તો એ ઇન્ટરચેન્જ કરીને રિપ્લેસ કરવા પડશે તમારે ધ્યાન રાખજો ફોર્મ્યુલામાં એ રીતે મુકાશે ખ્યાલ આવે છે તો આ વસ્તુ બહુ ઇમ્પોર્ટન્ટ છે સ્પેસિફાઈ નથી કર્યું એટલે ફ્રોમ સાઈડ A લઈને આપણે કન્સિડર કરીએ છીએ હું ફ્રોમ સાઈડ A સમજાવવા માટે આ સમજાવું છું ક્લિયર અને હવે the division point pxy equals to ચલો એનું ફોર્મ્યુલા છે આપણી પાસે the division point pxy which is given by ફોર્મ્યુલા છે mx2 ના ફોર્મમાં લખો યા ફિર લેમ્ડા વાળું લખો કોઈ વાંધો નથી ચલો હું લેમ્ડા વાળું ફોર્મ્યુલા યુઝ કરું કે પેલું કરું બંને એક જ છે લેમ્ડા 1 લેમ્ડા y2 y1 ડિવાઇડ બાય લેમ્ડા 1 કોઈ ભી ફોર્મ્યુલા લખી લો mn વાળું લખશો તો mx2 nx1 ડિવાઇડ બાય m my2 ny1 ડિવાઇડ બાય m1 કોઈ ભી લખી લો પછીનો જે પ્રોસિજર છે સ્પીડમાં જો તમારે કામ કરવું હોય સ્પીડમાં જો તમારે ક્વેશ્ચન સોલ્વ કરવા હોય તો ટ્રિક સમજો કયો રેશિયો છે રેશિયો ઇઝ given 2:3 તો પહેલા 2 blank plus 3 blank divided by 2 plus 3 same way 2 blank plus 3 blank divided by 2 plus 3 આ સ્પીડમાં થઈ જાય આટલું લખી લો પછી તમે x2 x1 y2 y1 મૂકો જે સાઈડ થી હોય એ પ્રમાણે તમે એઝ્યુમ કર્યું હશે અને એ જ મૂકવાનું છે પહેલા x2 x1 એટલે -1 2 y2 y1 4 3 તમારું કામ x2 x1 -1 2 y2 y1 4 3 કામ ફટાફટ થઈ જશે પેલું તમે કરશો ને કે ભાઈ લેમ્બડા = 1 એટલે કે 2:3 એટલે 2 પછી x2 એટલે વધવા જશો માઈનસ પ્લસ 3 અને x1 એટલે શોધવા જશો મારે કે શોધવું પડશે આમાં ફટાક દઈને કામ પતી જશે સિમ્પ્લિફિકેશન કરશો એટલે તમને એના કોઓર્ડિનેટ્સ p x y equals to તમને કોઓર્ડિનેટ્સ મળશે -2 plus 3 2 6 divided by 5 આ બાજુ મળશે 4 2 8 plus 3 3 9 divided by 2 plus 3 5 therefore we are getting pxy which is equals to -2 plus 6 means 4 by 5 and here 8 plus 9 17 by 5 તો એના કોઓર્ડિનેટ્સ મને મળી પૂરું થઈ ગયું કામ હવે જોઈએ સેકન્ડ પોર્શન છે એક્સટર્નલ ડિવિઝન મીન્સ એક્સટર્નલી ડિવાઇડ કરે ત્યારે એના કોઓર્ડિનેટ્સ ને શું થશે એક્સટર્નલી માટે પણ a અને b ના કોઓર્ડિનેટ્સ તો સેમ જ છે તો a અને b ના કોઓર્ડિનેટ્સ as well as a having coordinates 2 3
અને એ આપણને સ્પેસિફાઈ નથી કર્યું કે કઈ સાઈડ થી, તો આપણે ઓલવેઝ એ સાઈડ્સ ની કન્સિડર કરી લઈશું. તો ax1 y1 b -1 4 એટલે કે b ના કોઓર્ડિનેટ્સ we have to assume x2 y2 જો સ્પેસિફાઈ કર્યું હોય તો એ પ્રમાણે એઝ્યુમ કરજો. ધ્યાન રાખજો આ જે ડબલ એ માટેની વાત કરું છું, સ્પેસિફાઈ કર્યું હોય તો ધ્યાન રાખજો. નાઉ હિયર સ્ટેટમેન્ટ લખતા શીખજો. પોઈન્ટ P xy divides the line segment AB in the ratio અને આ રેશિયો તમારે એક્સટર્નલ ડિવિઝન છે એટલે કે માઈનસ માં લેવો પડશે. in the ratio -2:3 from side A. આ એટલા માટે લખું છું કે તમને બધું ખ્યાલ આવે. from side A માટે x1 y1 a ના કોઓર્ડિનેટ્સ લેવાનું. from side B હોય તો આને x1 y1 લેવું પડે. અને પછી the division point નું ફોર્મ્યુલા, the division point, ચલો ડિવિઝન પોઈન્ટ નું ફોર્મ્યુલા p x y કોઈ બી ફોર્મ્યુલા યુઝ કરી શકો. લેમ્ડા વાળું યા ફિર mn વાળું, તમને જે ફાવે. ચલો હું એકમાં પેલું લેમ્ડા વાળું યુઝ કર્યું, હવે n વાળું યુઝ કરું. કોઈ બી એક લખી દેવાનું ડિવાઇડ બાય m + n my2 + ny1 ડિવાઇડ બાય m + n. લખવાની પેટર્ન ને તમને સમજાય, બહુ જ ઈઝી અને ફાસ્ટ લખવું હોય તો કઈ કરશો -2 blank + 3 blank ડિવાઇડ બાય -2 + 3 સેમ વે -2 blank + 3 blank ડિવાઇડ બાય -2 + 3. સ્પીડમાં પડી જાય. હવે x2 x1 y2 y1 મૂકી દો. -1 2 4 3 પડી ગયું. સિમ્પ્લિફિકેશન કરી લો એટલે બહુ ઈઝીલી ફટાફટ આન્સર તમને મળી જશે આનો. સિમ્પ્લિફિકેશન -2 * -1 એટલે +2 + 6 +2 + 6 એટલે ડાયરેક્ટ લઈ લો 8 +2 + 6 8 ડિવાઇડ બાય 1 એટલે હું ડાયરેક્ટલી કોઓર્ડિનેટ્સ હવે સિમ્પ્લિફિકેશન લખું છું. pxy which is equals to 8 divided by 1 means 8. આમાં -8 plus 9 divided by 1 એટલે 1. 9 minus 8 એટલે 1 divided by 1 means 1. કોઓર્ડિનેટ્સ મળી ગયા. નેક્સ્ટ બીજો એક ક્વેશ્ચન જોઈએ. find the midpoint. find the midpoint of line segment AB having coordinates of A is 4 5 and coordinates of B is -3 4. चलो तो midpoint formula use करो. The midpoint of line segment AB, midpoint of line segment AB which is given by mxy equals to, चलो formula, sum of x coordinate divided by 2 sum of y coordinate divided by 2. चलो आने ले लो x1 y1 आने ले लो x2 y2. therefore sum of x coordinate 4 - 3 divided by 2 sum of y coordinate divided by 2. we are getting the coordinates 4 - 3 1 by 2 5 plus 4 9 by 2 coordinates મળી ગયા. ક્લિયર છે? તો મિડ પોઈન્ટ લોજિક જે સમજ્યા હતા આપણે એ જોયું. નેક્સ્ટ એરિયાનો એક ક્વેશ્ચન લઈ લઈએ. ફાઇન્ડ the area of triangle whose vertices are 1 2 3 5 and 6 4. whose vertices are 1 2 3 5 and 6 4. ત્રણે વર્ટાઇસીસ આપેલી છે. પહેલા પેલું તો એને
કોઓર્ડિનેટ્સ ને એઝ્યુમ કરી લઈએ 1 2 મીન્સ a x1 y1, b 3 5 which is given by b x2 y2, and c 6 4 which is given by c x3 y3. Now formula is here. The area of triangle ABC equals to half modulus x1 ની સાથે શું આવશે y2 minus y3 plus x2 ની સાથે આવશે y3 minus y1 plus x3 ની સાથે આવશે y1 minus y2. બધી જ વેલ્યુ અવેલેબલ છે. x1 x2 x3 પહેલા મૂકી દો, પછી y2 minus y3 5 minus 4 મૂકો, પછી y3 minus y1 એટલે 4 minus 2 મૂકો, અને y1 minus y2 એટલે 2 minus 5 મૂકી દો. ફટાફટ કેલ્ક્યુલેશન કરશો એટલે તમને આન્સર મળશે. અને બાજુમાં લખજો સ્ક્વેર યુનિટ. જે કોઈ બી આન્સર આવે એની બાજુમાં શું યુનિટ લખજો, સ્ક્વેર યુનિટ. ઓકે, તો આ હતા બહુ સિમ્પલ ક્વેશ્ચન્સ જે આપણે 10th માં સ્ટડી કરેલા છે. આવડે એવું લોજિક છે. તો સ્ટાર્ટિંગ નો જે ઇન્ટ્રોડક્શન પોર્શન જે આપણે આજે સ્ટડી કર્યો એ બહુ કામનો હતો, સમજાઈ ગયું. હવે આ લોજિક ગમે ત્યાં જરૂર પડે, મિડ પોઈન્ટ ની જરૂર પડે તો આપણે ચેપ્ટર નંબર 10 સ્ટ્રેટ લાઇન્સ માં યુઝ કરીશું. આની જરૂર પડશે તો એ પણ યુઝ કરીશું. એરિયાની જરૂર પડે તો પણ યુઝ કરીશું. ક્લિયર થાય? ચાલો હવે નેક્સ્ટ વિડિયોમાં જે તમારા 11th સ્ટાન્ડર્ડના જે ટોટલી ન્યૂ કોન્સેપ્ટ, ટોટલી નવા ટોપિક છે એવા થિયોરેટિકલ કોન્સેપ્ટ પર આપણે જઈશું અને એક નવું રોજ ડેલી થિયોરેટિકલ એઝ વેલ એઝ सम्स क्वेश्चंस સાથે કરતા રહી જઈશું. તો ચેપ્ટર નંબર 3 ની જેમ આ ચેપ્ટર પણ થિયોરેટિકલ કોન્સેપ્ટ પર વધારે ફોકસિંગ છે. એટલે થિયોરેટિકલ કોન્સેપ્ટ એકવાર સમજી પછી એને રિલેટેડ ક્વેશ્ચન્સ કરીશું. ચલો અત્યાર સુધી રાખીએ. થેન્ક યુ વેરી મચ.